જો તમને એસીમાં બેસવાની સાથે જ નાકમાંથી પાણી વહેવું, છીકો આવવી અથવા તો માથું દુખવું આવો પ્રશ્ન રહેતો હોય તો એ એલર્જીના લક્ષણો હોઈ શકે. એ એસીમાંથી નીકળતું ડસ્ટ માઇટ્સ અથવા ફંગસ આપણને ડાયરેક્ટ એક્સપોઝરથી છીકો અને નાકમાંથી પાણી શરૂ થઈ જાય છે. પણ મૂળ કારણ એનું ઇમ્યુન સિસ્ટમનું ઇમ્બેલેન્સ હોઈ શકે છે. જો ઇમ્યુન સિસ્ટમને કરેક્ટ કરવામાં આવે તો એ બીમારીમાંથી રાહત થઈ શકે છે. જો તમને આ તકલીફ હોય તો તમે એલર્જી સ્પેશિયાલિસ્ટનો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.